powerful people make places powerful. તો નમસ્કાર મારા વાલેડાઓ, સ્વાગત છે આપનું ટેકનિકલ ઠાકોર યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોમાં આપણે તમને શીખવાડવાના છીએ બર્થડે કમિંગ સૂન સ્ટેટસ બનાવતા. તેના માટે તમારે બે એપ્લિકેશનની જરૂર પડશે. સૌથી પહેલું છે પિક્સલ લેબ અને બીજું છે અલર્ટ મોશન. આ બંને એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે આપણે યુઝ કરીએ ને લેટેસ્ટ વર્ઝન એ તમારે જોતો તો શું કરવાનું છે, સિમ્પલી મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી દેવાનો છે, અલર્ટ મોશન આપો, આપણે તમને લેટેસ્ટ વર્ઝન આપી દઈશું. આપણે જે આ સ્ટેટસ બનાવ્યું એની અંદર જે આપણે ઇફેક્ટ યુઝ કરીને એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં સૌ પહેલી લિંક મળી જશે. એનો આપણે પાસવર્ડ રાખેલ છે. વિડીયોની વચ્ચે આપણે તમને પાસવર્ડ બોલીશું. જો સૌથી પહેલાં તો એ પણ તમને કહી દઉં કે મારો બર્થડે નથી, ફક્ત મેં મારા ફોટા યુઝ કરેલ છે. તો જો આપણે હવે જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર, પણ એની પહેલાં આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક ના કરી હોય તો એ પણ કરી દેજો, અને જે બેલનું બટન છે ને એની ઉપર પણ ક્લિક કરી દો, જેના કારણેથી આપણે નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારી જોડે પહોંચી જાય. તો તમારે સૌથી પહેલાં જો આ પહેલું એપ્લિકેશન છે પિક્સલ લેબ, આને ઓપન કરી લેવાનું છે. આ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ પ્રમાણે ઓપન કરો, પછી જો આ ન્યૂ ટેક્સ લખેલું છે ને તમારે અહીંયા હાલ કંઈ નથી કરવાનું, તમારે જો અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ઇમેજ સાઇઝ ઉપર ક્લિક કરવાનું છે. આ જે પહેલા નંબરનું છે ને અહીંયા તમારે 720 કરી લેવાની છે. જો આ પ્રમાણે 720 એટલે આ ઊભી સ્ક્રીનમાં થઈ જશે. હવે તમારે જે ન્યૂ ટેક્સ લખેલું છે ને અહીંયા પણ તમારે ડબલ વખત ટચ કરવાનું છે. અહીંયાથી આ નીકાળી અને તમારે લખી લેવાનું છે સૌથી પહેલાં તો કમિંગ. જો આ રીતે કમિંગ લખી લેવાનું છે અને આને કંઈક આ પ્રમાણે મોટું કરી લેવાનું છે. કંઈક આ પ્રમાણે કમિંગ લખેલું છે તેને. હવે એની ઉપર ટચ કરીને જો અહીંયા એ લખેલો ને એની ઉપર ક્લિક કરીને અહીંયાથી આવવા દેવાનું છે તમારે જો ફોન્ટની અંદર, અને અહીંયા માય ફોન્ટમાં આવવા દેવાનું છે. જો તમને ફોન્ટ એડ કરતા ના આવડતા હોય પિક્સલ લેબની અંદર તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયો મળી જશે, એ વિડીયો જોઈને તમે ફોન્ટ એડ કરતા શીખી શકો છો. જો તમારે આ ફોન્ટ છે ને આ તમારે અહીંયાથી એડ કરી લેવાનો છે. જો આ પ્રમાણેનો જો આપણે ટિક કરી દઈએ છીએ અને પછી આ પ્રમાણે કંઈક આ પ્રમાણે તમારે લખી જશે કમિંગ. જો આ રીતે કમિંગ લખી ગયું. હવે તમારે શું આનો કલર અહીંયાથી બદલી લેવાનો છે. અહીંયાથી સ્ક્રોલ કરીને આવવા દઈ અને અહીંયાથી માની લો એક્ઝામ્પલ માટે આપણે અહીંયાથી રાખી લઈએ છીએ. જો પીળો કલર રાખી લઈએ છીએ. હવે આ પ્રમાણે કમિંગ લખાઈ ગયું. હવે તમારે આને કોપી કરી લેવાનું છે. અહીંયાથી આ પ્રમાણે કોપી કરી લેવાનું છે અને આને થોડુંક આ પ્રમાણે નાનું રાખો નાનું, અને પછી અહીંયાથી શું કરી લેવાનું છે, સૂન લખી લેવાનું છે, SOON. જો આ રીતે સૂન લખી લેવાનું છે અને અહીંયાથી આનો કલર તમારે શું કરી લેવાનું છે, જો આ પ્રમાણે તમારે રાખી લેવાનું છે સફેદ. જો આ પ્રમાણે સફેદ રાખી લેવાનું છે. હવે તમારે શું કરવાનું છે, જો અહીંયા ક્લિક કરવાનું છે, અહીંયાથી તમારે શું ટ્રાન્સપ્લેટ ઉપર ક્લિક કરીને અહીંયાથી આને સેવ કરી લેવાનું છે. જો સેવ એઝ ગેલેરીમાં અહીંયાથી અલ્ટ્રા રાખીને તમારે ગેલેરીમાં સેવ કરી લેવાનું છે. જો આ પ્રમાણે તમારે ગેલેરીમાં સેવ થઈ જાય. હવે તમારે અહીંયાથી ખાસ ધ્યાન દેવાનું છે, જો કમિંગ લખી ગયું તો હવે તમારે શું આ પ્રમાણે તો થઈ ગયું. હવે તમારે અહીં લખવાનું છે માની લો કે હેપી બર્થડે. તો આપણે એક્ઝામ્પલ માટે જો અહીંયાથી લખીએ છીએ હેપી, જો આ પ્રમાણે હેપી લખી લેવાનું છે. જો માની લો કે હેપી લખી ગયું તો હવે તમારે અહીંયાથી શું કરવાનું છે, કલર આનો બદલી લેવાનો છે. માની લો કે અહીંયાથી આપણે કલર રાખી લઈએ છીએ કોઈ પણ કલર, માની લો કે બ્લુ કલર રાખી લેજો હેપી, અને અહીંયાથી તમારે લખેલું છે બર્થડે. જો અહીંયાથી લખી લઈએ છીએ આપણે બર્થડે. જો આ પ્રમાણે હેપી બર્થડે. અહીંયાથી તમે આનો કલર રાખવો તો લીલો રાખી શકો છો. માની લો કે અહીંયાથી આપણે લીલો રાખી લઈએ છીએ. જો આ પ્રમાણે હેપી બર્થડે લખી ગયું. જો આ પ્રમાણે હેપી બર્થડે તમારે લખી લેવાનું છે અને પછી આને શું કરવાનું છે, તમારે આને પણ અહીંયાથી PNG તમારે સેવ કરી લેવાનું છે. અહીંયાથી થોડુંક આ પ્રમાણે સેટ કરો એટલે કરી લેજો. અહીંયાથી તમારે આને પણ જો અહીંયાથી અલ્ટ્રાની અંદર સેવ કરી લેવાનું છે. અહીંયાથી જો પિક્સલ લેબમાં આપણે આ પ્રમાણે બનાવી લીધા છે. જો કમિંગ સૂન, હેપી બર્થડે, જો આ તારીખ આપણે તારીખ અઠે ગઠ્ઠે કોઈ પણ રાખી છે, અને મારો બર્થડે નથી એ પણ કહી દો પાછો, ને પા હેપી બર્થડે લખશો તમે જો. અને અહીંયા લખવાનું છે તમારે નેમ. જો આ ફોન્ટ છે ને ફાયરવાળા, આ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ અલગ ફોન્ટ છે. જો આ ફોન્ટ અને આ ફોન્ટ અલગ છે. ચલો હવે જો અલર્ટ મોશનમાં આપણે જઈએ છીએ. અલર્ટ મોશન ઓપન કરી લેવાનું છે અને પછી શું કરવાનું છે, તમારે જો અહીંયાથી જો આ રીતે પ્લસ અહીંયા દેખાય ને અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે જો 9.16 તમારે રેશિયો લખવાનો છે, અને અહીંયાથી તમારે જો ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા બેકગ્રાઉન્ડમાં બ્લેક રાખવાનું છે. જો આ પ્રમાણે તમે ક્લિક કરી દો. હવે તમારે શું કરવાનું છે, અહીંયાથી જો આપણે અહીંયાથી પ્લસ ઉપર ક્લિક કરીને અહીંયાથી તમારે ઓડિયો લેવાનો છે. જો અહીંયા વ્યૂ ઓલ ઉપરથી ચલો આપણે ઓડિયો ગોતી લઈએ છીએ. જો આ પ્રમાણે તમારે ઓડિયો અહીંયા પ્લસ ઉપરથી લઈ લેવાનો છે, આ પ્રમાણે તમારી સામે આવી જશે. હવે અહીંયા પ્લસ ઉપર જ ક્લિક કરો, ઇમેજ વિડીયો વ્યૂ ઓલ, અને તમારે આ લઈ લેવાનું છે. જો તમને આપણે પિક્સલ લેબમાં બનાવ્યું કમિંગ સૂન, એ જો આ પ્રમાણે પ્લે કરી લો. જો આટલે ખતમ થાય તો અહીંયા કટ કરી લો આટલો ભાગ. હવે પ્લસ ઉપરથી તમારે બીજું PNG તમે બનાવ્યું એ તમે લઈ લો. જો આ પ્રમાણે હેપી બર્થડે વાળું જો આ પ્રમાણે આવી જશે.
જો આટલે કટ કરી લો અહીંયાથી, જો આટલું બીજું મ્યુઝિક અહીંયાથી છે અને અહીંયાથી પ્લસ ઉપરથી તમારે ત્રીજું જે બનાવ્યું એ તમારે લઈ લેવાનું છે, જે તારીખવાળું છે એ લઈ લેવાનું છે આ પ્રમાણે. જો આ રીતે બનાવી લીધું, જો અહીંયાથી બીજું મ્યુઝિક ચાલુ થાય તો તમારે શું કરવાનું છે, આટલું કટ કરી અહીંયાથી તમારે બીજું લઈ લેવાનું છે, એટલે કે તમારો ફોટો હવે લેવાનો છે. જો આ પ્રમાણે આપણે ફોટો તમને બતાવી દઈએ છીએ, જો તમારે તમારો ફોટો અહીંયાથી લઈ લેવાનો છે તમને, હે ને, આ રીતે આ ફોટો તો જે આપણે યુઝ કરીએ ને મારા ફોટા એ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બાકી તમારે તમારા ફોટાનું બનાવવાનું છે. જો અહીંયાથી જો ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંથી ફિલ સ્ક્રીન કરી લેવાનો, આખી સ્ક્રીનમાં થઈ જશે. જુઓ આ પ્રમાણે આખી સ્ક્રીનમાં થઈ ગયું. જો આ પ્રમાણે આપણે બતાવી શકીએ, જો અહીંયા હવે આટલે છે તો અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી દો, અહીંયાથી ઇમેજ વિડીયો વ્યુઅલ અને અહીંયાથી તમારું જે તમે નામવાળું બનો ને એ તમે લઈ લો આ પ્રમાણે. નેમ છનાજી, જો આ પ્રમાણે, જો આ રીતે કંઈક આવી જશે. જુઓ, જો આટલે કટ કરી દો અહીંયાથી આની ઉપર. હવે અહીંયાથી તમારે ખાસ ધ્યાન દેવાનું છે, જે પ્રમાણે ફોટા છે ને, જે પ્રમાણે આના ફોટા મ્યુઝિક પ્રમાણે આવે એ પ્રમાણે તમે સેટ કરી લો, નહીં તો તમે આપણે પ્રેસેટ આપીએ છીએ ને તમે ડિસ્ક્રિપ્શનમાં એડ કરી લેજો, પાસવર્ડ આપણે આગળ જઈને આપીએ. એ પ્રેસેટમાં જે પ્રમાણે ફોટા હોય ને એ પ્રમાણે તમે સેટ કરી લેજો. ચલો આપણે જલ્દીથી ફોટા સેટ કરી લઈએ છીએ, પછી આગળની પ્રોસેસ તમને બતાવીએ ઇફેક્ટ કઈ રીતે એડ કરવાનો. તો જો આપણે સોંગ જેટલું છે એ પ્રમાણે બધા ફોટા આ પ્રમાણે સેટ કરી લીધા છે. જો આ પ્રમાણે આપણે ઝૂમ ઓફ કરીને એટલા માટે બતાવ્યું કે અંદર કેટલા બધા ફોટા આપણે લેયરો એડ કરી છે. હવે તમારે શું કરવાનું છે, આ રીતે ઝૂમ કરી લેવાનું છે. જે સૌ પહેલો ફોટો હોય ને એની ઉપર જો તમારે પહેલાં તો અહીંયા આપણે ઇફેક્ટ મારવાનો છે કમિંગ સૂન ઉપર, તો તેના માટે તમારે શું કરવાનું છે, અહીંયાથી એક સ્ટેપ પાછું પડી જવાનું છે. અને આ જો તમને બર્થડે ઇફેક્ટ ટેકનિકલ ઠાકોર દેખાય છે ને એ તમારે એડ કરી લેવાનું છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં સૌ પહેલી લિંક મળી જશે, તમે અંદર જોઈ લેજો, બર્થડે ઇફેક્ટ ટેકનિકલ ઠાકોર પ્રેસેટ લિંક એવું લખેલું હશે, એની ઉપર તમે ક્લિક કરીને એડ કરી લેજો અને આ પ્રમાણે તમને કંઈક મળી જશે. જો આ પ્રમાણેનું હશે આ રી આખી આખી પ્રેસેટ, તો તમારે શું કરવાનું છે, જો અહીંયા પહેલા નંબરનું કમિંગ સૂન લખેલું છે ને તો આની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા જો આ ઇફેક્ટ ઉપર ક્લિક, અહીંયાથી જો આ ત્રણ ટપકા ઉપર અહીંયાથી કોપી ઇફેક્ટ કરી લેવાનું છે. જો હવે અહીંયાથી એક સ્ટેપ પાછું પડીને જો આ ન્યૂ પ્રોજેક્ટ છે ને તમે જે બનાવતા હતા ને એની ઉપર જો અહીંયા કમિંગ સૂન ઉપર અહીંયા ઇફેક્ટ ઉપર અહીંયાથી તમારે આને પેસ્ટ કરી લેવાનું છે. જો આ પ્રમાણે કંઈક ઇફેક્ટ લાગી જશે. જો આ પ્રમાણે એ રીતે તમારે શું કરવાનું છે, જો જેટલા પણ આપણે જે આ ઇફેક્ટો આ રીતે છે ને લાઇન ટુ લાઇન જો આ પ્રમાણે તમે આખું બનાવ્યું હશે તો તમારે જો આ પ્રમાણે જે રીતે જેમાં જે ઇફેક્ટ છે ને એ તમારે કંઈ કરવાનું નથી. જો આ રીતે કોપી મારીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે તમારા પ્રોજેક્ટની અંદર. જો આ પ્રમાણે આને પણ અહીંયાથી કોપી મારી અને આને પણ તમારે અહીંયાથી પેસ્ટ કરી લેવાનું છે. જો આ રીતે તમારે બીજા નંબરનો ફોટો હોય તો જો અહીંયા બીજા નંબર ઉપર તમારે આને આ રીતે પેસ્ટ કરી લેવાનું. આ રીતે તમારે જો ઘણું કંઈ નથી કરવાનું, જે પ્રમાણે જેટલા ફોટા છે ને તમારે બધા ફોટાની અંદર જો જેટલી પણ લેયરો બધાની અંદર એ રીતે કોપી પેસ્ટ મારી લેવાનું છે. અને પછી તમારે શું કરવાનું છે, જો આપણે આટલું સેટ કરીને પછી આગળની પ્રોસેસ આપણે તમને બતાવી દઈએ. જો આપણે બધા ફોટા ઉપર અને બધી જગ્યાએ આ પ્રમાણે આપણે ઇફેક્ટો સેટ કરી લીધા છે, હવે આપણે તમને પાસવર્ડ કહી દઈએ. જો પછી આપણે તમને બોર્ડર લગાવતા શીખવાડી દઈએ. જો તમારે પાસવર્ડ નાખવાનો છે 2829, તમે ધ્યાનથી સાંભળી લો, ફરી એકવાર કહી દઉં છું, 2829. તમારે આ પાસવર્ડ નાખી દેવાનો છે, તમારે પ્રેસેટ છે ને ઓપન થઈ જશે. ચલો આપણે પ્લસ ઉપર ક્લિક કરીને અહીંયાથી શું કરવાનું છે, તમારે બોર્ડર લઈ લેવાનો છે. જો તમને આ ડિસ્ક્રિપ્શનમાં બોર્ડર મળી જશે, જો આ પ્રમાણે તમારે જો પ્લસ ઉપર ક્લિક કરીને બોર્ડર લઈ લેવાનો છે, અહીંયા જો આ રીતે આવવા દેવાનું છે છેલ્લે સુધી આ પ્રમાણે. જો આ પ્રમાણે તમારું બોર્ડર સેટ થઈ જશે આખામાં, હવે તમારે શું અહીંયા ક્લિક કરી અહીંયા જો વિડીયો પહેલા નંબર ઉપર અને અહીંયાથી જો એક્સપર્ટ ઉપર ક્લિક કરશો ને એટલે તમારા એક્સપર્ટ થવા લાગશે. પછી તમારે સેવનો ઓપ્શન આવશે, તમે સેવ કરી લેજો, ગેલેરીમાં સેવ થઈ જશે. તો દોસ્તો તમે જોયું ને છે ને એકદમ આસન, બહુ અઘરું નથી. જો તમને કંઈ પણ મિસ્ટેક થઈ હોય બનાવવામાં, કંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય ઇફેક્ટ એડ કરવામાં, તો તમારા ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મને મેસેજ કરી દેવાનો છે અને હજુ વિડીયો પાછું પાડીને જોઈ લો, તમને જરૂરથી આવડી જશે. અને જો એડિટિંગના તમારે ઘણા બધા વિડીયો જોવાની ઈચ્છા હોય ને તો જો તમારા સાઈડમાં જો ઘણી બધી પ્લેલિસ્ટ દેખાય છે એની ઉપર ક્લિક કરીને ઘણા બધા વિડીયો તમે જોઈ શકો છો. તો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ.